આ 500 વર્ષની જડાવું લાગી મારા બાપ. અત્યારે આ દામા દાદાની વસ્તી આવી છે ને મિત્રો, 3.5 વસ્તી. 3.5 વસ્તી છે મિત્રો. જેને ઉસે જોઈએ આપ પીછી ઝડકી પહેરવા હારું લુગડું નતું, દાજે ફરવા દાણો નતો, રેવા હારું લુગડું નતું મારા બાપ. અને તેથી મારી નાચ તે કહેતા હતા મારી નાચ કોઈ અમને અમારી દેવી બતાવો ને, કોક મારી દેવીને મનાવો મારી નાચ. જગતમાં અમારા બાપ રૂપલાની દેવી અમારો ગરીબનો ધણી મટી ગઈ છે. આ કાવી છે આકુલની હાથની માલપા 52 પાનાની સોમડી આપી અને નબળો નિહાળો નાખીને પૂછવા મળે માડી 500 વર્ષ વીતી ગયા, તને કોઈ દી તારી વૈસી પાછો દયા ન આવી? ક્યાં ભાઈ ગઈ મારા બાપ રૂપલાની દેવી? ક્યાં ભાઈ ગઈ? એમને નાચને તો જવાબ આપ. કઈ બોલી મારી નાચ કે મારી નાચ કદાચ સરકારી નીતિ કરતા હોય આ દામા ડોહાની વસ્તી એક તારો દીપજ્યો અને 2 એના દીકરા મારી રૂપલાની દેવીની કીધી કરી દે. માયા ધન આપો, માયા દીકરા આપો, અને એની મનની મનોકામના પૂરી ન કરું ને તો મને બાપ રૂપલાની દેવીને ખોઈતું લાગે મારી ડાયરા, ખોઈતું લાગે મારી ડાયરા. જે મંગાજીયો મને પસંદ જગ્યામાં દેવી બોલી કે માંગી લો, હું મારી વસ્તી હું જોયું છું. તેથી અમારા વિકીભાઈ પઢિયારને ન્યા હવાસર માટી દેખોય જો કદાચ મારી દેવી ધણી બની હોય મારા દુખ્યાના દુઃખ માંગ મારા ઘરે દીકરો આપ્યો તો માનું મારી દેવી થઈ ગઈ. અરે મારા વિકી પઢિયાર આ જગ્યાની માલિકા જો મારી કીધી કરી દેતો હોય રૂપલાની દેવી દાદા હીરાની દેવી દીકરાના દ્વાર ખોલી અને તારા વાંગ્યા બેના નો ભાગું ને તો આવડી જગ્યાની માલિકા ખાધે ખોટું લાગી જાય. મારા બાપ હીરાની મારા બાપ રૂપલાની દીદી મારા બાપ રૂપલાની દીદી અહિરાજ બહુ રોયા છે આપસના બહુ રોયા છે દેવી હાથ અને ખનખન વિપત્તિઓ અમારા દીપક ભવામાંથી ખનખન વિપત્તિઓ પડી છે. તકનું હોય તકનું ન હોય मेरी देवी शिवाय शिवाय देवी शिवाय जगत मां शिवाय असे મારી વૈસી
ભલે આપણી માથે દુઃખ પડે પણ કોક દી મારા બાપ આપણી દેવીને દયા આવશે તો આજ મિત્રો એને દયા આવી છે આ બાવડા પાપડા છે ખડા સંદર્ભે બેઠી છે કે દુખ્યાના દુઃખ ભાગી ભૂકો કરું અને મારી વસ્તી માંગે ન કરી દઉં તો મને રૂપલાની દેવીને ખોટું લાગે મડી હાંભળ તો ખરી મારા બસના રોવે છે હો અને રોતા ન રાખી કે ઉબેન નદીના કાંઠે મારી વસ્તી તમારે રોવાના દી ખૂટી ગયા બહુ રોયા મારી વસ્તી બહુ રોયા છે પણ કુંજળી ઘણે અત્યારે આ દેવીએ વળામણ કરી હવે જો મારી વસ્તીને આંખમાં આહુડા પડવા દઉં ને તો તમને દાદા હીરાની દેવીને કાઢે ખોટું લાગે આ તો કળોઈની દેવી છે રાણી કળોઈની આખર દેવડાની દેવી પોતાના માવતર માથે દુઃખ પડે ને તા દીકરીની આંખમાં આહુડા પડી જાય એ બાપની દેવી આ નિરાધારની હામુ કોકતી તો જો મારા માવતર હામુ કોકતી જો આ દીકરીઓ આહુડું પાડે ને તમારી ગેલડી આવી ઊભી રહે કે મારી વસ્તી માંગે નોકરી તો તમને બાપાના સાસરી દેવી ગેલડી તો ખોટું લાગે મરી જાય મરી ગયેલી હથડીના સુવાગની જેવી મરી ગયેલી તમે મરી જાઓ હમણાં મરી જાય કદાચ મારી વસ્તી નબળ બની જાય અને કોઈ નબળ જાણે ઢોલનો ઘા કરે કાની માહી ક્યાં કોઈ છે પણ તેથી મારા દાદા રૂપાની જેવી વાત માંડે કે કદાચ મારી વસ્તી નબળ છે પણ હું ભાટલાના સાસની દેવી ગેલડી નબળ નથી હો મારી વસ્તી હામે આગળ સીધો અને પોસાનો હિસાબ ન લો ને તો તમને ભાટલાના સાસની દેવી ગેલડી ને ખોટું લાગે મરી જાય લાગે મરી જાય ભાટલાના સાસરી મારા બાપા હીરાની દેવી પ્રતાપ હીરાની દેવી મેલડી એ હાંભળ કરી ઉગતાના દાડાની દેવી મેલડી આજના આજના બસતા તારા ભાગલે આવ્યા છે અને બહુ દુઃખ જોયા છે કોઈ વાર તહેવાર હોય ને તો હારું લુગડું પહેરવા નથી મળ્યું પણ બસડા રોતા હોય ને તમારા દીપક ભુવા રહ્યા ને તારે એની આંખમાં આહુડા પડી જાય કરી દેવીને કોઈ થી મારા બસડા માં ભૈયા ને મેરી દેવી આજુ બાપો લઈ ગઈ મારા બાપની દેવી આજુ તનરાના બસડા માથે દયા બુજાવી
તને રાખના બસના માથે જઈ આવું પણ તેથી મારી નાચ બનાવે રેવા દે મારા બાપ હીરાજી દેવી રેવા દે આ વસ્તુની આંખમાં વસ્યાળા વાંગુડા પડવા દે માં રેવા દે ક્યાં સકતની મહલમાં મારી કીધી કરીને મારી નાચ અને એથી રોતાના આંગુડા લસ્તી પાછી પડી જાવ ને તો તમારી મેલડીના નામમાં સાડિયા બાંધજો જાઓ અત્યારે માંગી લો ખરા સંદર્ભે મારી વસ્તુની ખબરું લેવા આવી 500 વર્ષ મારા દીપક્યા આ 500 વર્ષ તારા બસરાની ખબરું લેવા આવી લાઈ મને દુખ્યા બતાવ્યા જગ્યાની માલપા મને ઉભીની જગ્યામાં અને દુખ્યાના દુખો પાણી કરીને નો પી જાવ ને તો ઉભી નદીના કાંઠે મને ખાધે ખોટું લાગી જાય અને દેવીના વાલા જાય હોય ને દેવીને સાંભળ્યા વગર નો રહો આ મંડાળ માંડી ને તાંબરી પાવાની દેવી ગેલડી વાત માંડી લાવો ને મારા દામલાને મને આપો ને આ જગ્યાની બાઈપા મારો દામલો આપો મારા દામલાને ખાંડી દે મને પાવાની દેવીને મારો નબળ જાણવું મને હાંભળ્યું છે અને મારી વસ્તી માંગે એ નો કરી દઉં ને તો તાવડેની જગત માથે મને રૂપલાની દેવીને ખાધે ખોઈતું નાખે જાવ અજણા બસની માયા નો મેલ્યો આઈ અંધા પોઈ મારા બાપ રૂપાજી દીદી મારા દાદા હીરાઈ મારા વિકી ભોવા મારા પડિયાર દુખ પડે ના ઓછાળું આંગળું પાડી દીધી મારી મે પાવો રસાયો છે મારા પાવે આવીને ઓછાળું આંગળું પાડી તારા આઘુડાનો હિસાબ થવા દો ને તો તમને દાદા રૂપલાજી દેવી ખાધે કોઈ લાગે અમારી દેવી કેવી છે જોઈ નથી બસડાઈ થઈ બરી પાવાની દેવી આપે ઉબેડની જગતમાંથી દર્શન કરવા ઉતરી છે લો મારી વસ્તી મારા દર્શન કરો આ તો મારા બાપ આ દેવી છે ને પારસરાણી છે પારસરાણી લોઢાને અડે ને તો ઈ કંસન બની જાય આપણે તો ભલામણા માણસ છે અને આજ આ પારસરાણી અડી છે આ વસ્તી મારી ગામલાની વસ્તી ને પાવાની દેવી રૂપી પારસરાણી અડી છે કે મારી વસ્તી ને અત્યારે દર્શન જાય અને 500 વર્ષ મારી વસ્તી માંગે એ નો કરી દઉં ને તો તમને દાદા રૂપલાજી દેવીને ખાતે કોઈ પણ તારે અત્યારે બોલી કેવી બોલી જોઈએ નવો સુખ માંગ્યો છે નવો પાપો રસ આવ્યો છે
કે આવડા ભાવે મારી નાચ અગદી બાવન ગંગમ વાવટો સડાવી અને એક દિન સમય મારો દીપક્યો એક છે ને અને દીપક્યાના બે છે પણ આ જગતની માલપા આ સોનને પાવો અમર બનાવી અને મારી દીપક્યાની બીનો હો વસ્તુ ધરતી પાછી પડી જાવ ને તો આવડે જગતની માલપા પણ કાજે કોઈટલું લાગે અમારી બોલ આ તારી વસ્તી નથી હો ભલે માયા કુટે તન કુટી જાય બધી આ બસરાની માયા મેલી મારા હરલે ઢાકા બસરા છે માયા નો મેલ્યો કે હાથમાં લાકડી ખોઈમાં બાતું લઈ અને મારા દીપી ક્યાં તારા જીણા જીણા બસરાની માયા મેકી દઉં તો તમને પાવાની દેવી ગેલની તમને કાજે ખોઈતું લાગે જા અને ખરેખર મિત્રો કુપેડીની જગત માથે જે સત્વાદી શિરવીર થઈ ગયા ને મારા રાધા રૂપા દાદા જ્યારે ગાયું હાટું સાડવા વગરના પાદરની માલિકા ગાયું હાટું પોતાનું મસ્તક ધરથી જુદું થયું અને સેલી વેલાએ સુરવીર થઈને મારી પાવાની દેવીને કીધું મારી પાવાની દેવી હું રૂપલો નબળ છું તું મારી જીણા જીણા બસરાનું ધ્યાન રાખજે તેથી મારી પાવાની દેવી મારા બાપ રૂપા પાસે આવીને ઊભી રહી કે નવખંડની માલિકા મારે રૂપલાની મીનો હો વસ્તી ધરતી પાછી પડી જાવ તો તમને પાવાની દેવી જલ્દી મેળવીને ખોઈતું લાગે જાવ જેથી સાડવા વગરના પાદરની માલપા જાગાજી બોલવા માંડી અને તેથી મારો હાથળિયા કુળનો સતવાજી સુરવીર એ મારો બાપ રૂપો ગાયો હતો કાયમ આવી જાય અને તેથી અમર બોલ્યા કે મારી વસ્તી માથે ધોઈલા દુખના પડે અને મને રાજા રૂપાને હાથ કરો જો ધોઈલા દુખમાં ભાગ પડું તો પાછો પડી જાવ તો તમારા બાપ રૂપલાના નામના સાડિયા બાંધે પી જાઓ
આ વસ્તીને નો ધારા રહેવા દેતો એનો ધણી મટી જાય મારા ગુજરાતની એનો ધણી મટી જાય મારા બાપા રૂપારી આય બાપા આ 500 વર્ષ તને તારા બસ્સા સાંભળ્યા છે આ ઉપર નદીના કાંઠે આય મારા દીપકી આય તારા બસ્સા લઈને આય અને બાપ મારી દેવીને લઈ એક દી તારા જીણા બસ્સાના દુખના ભંગો તો પાસો પડું તો તમારા રૂપલાના નામના સાડિયા પહેરી જા અને અસુરગતિ એક તમારા દાદા દાદાની અસુરગતિ એને દેવીના ખોળે બે હોય છે અને ધર્મ ભેગું કરે ને મિત્રો તો જ બધું ભેગું થાય હો નકર આવા તો કેટલા વર્ષ હરિયા જાય ને તો દેવીના દર્શન નથી થતા મારા બાપ પણ એક દી દામો ડોહો રોયો હશે દેવી હાટો જગત મારી દેવી કે મને તારા ખોલે નિહાળી દેવીના પગ પકડીને રોતો તો તઈ દેવીએ કીધું લાવો મારી વસ્તી લાવો મારા દામલાને લાવો અને આયા મારા દામલાની ખાંભી બેહાડો એક દી મારો બાપ દામલો બોલે કે મારી દેવી પાસે એકદી મારી વસ્તીનું અભરેણું ભરાવી દઉં ને તો જગતની માલપા મારા દામા દાદાના નામના સાડિયા બાંધ્યો જાવ મટી ગઈ હોય મારા રાજેશભાઈ લીલિયા મામા દાદા એક દી તો આ દેવીનો વાલા જાયો છો સો ભાઈ મારા દુખિયા નાથની મારી દેવીના વાલા મારી દેવીના વાલા રોતાના યાહુડા કોણ લુસે વિકી પડિયાર બે તારા રોતાના આંખડા લુસ્યા છે હો અત્યારે મને ગતિ થઈ ગઈ મને રાજેશભાઈ ને ગતિ થઈ ગઈ માંગી લે તું માંગી નો કરી દઉં તો જગતની માલપા મારા રાજેશભાઈ ના નામના સાડિયા બાંધ્યા જા
ના દુઃખ માંગ્યા મારી દેવી પાસે દીકરા આપ્યો છે અને લાઈવ અત્યારે મને ગતિ થઈ ગઈ મારી દેવીના ખોળે બેહાડ્યો મને ગતિ થઈ ગઈ અને અત્યારે મને દુઃખ થયા તો થાય છે દીકરાના દુઃખ માંગતો પાછો ફરું તો મારા રાજેશભાઈના નામના સાડિયા બાટે જા दूध मांगे तने दूध पेट भरी दे पण आ वस्ती ની આંખ માં આવડા ન પડવા દે મારા દુખિયા નાગણી આ વસ્તી માં કોણ દુખિયા છે તને ખબર છે હો અને બાપા તારે અત્યારે અમર બોલવી જોઈએ કે મારા દીપિકાની હળતા વસ્તી છે ને કેવી બોલી છે મારી માના હાથનું મને દૂધ પાવ અને મારી દેવી કહે અત્યારે મારી વસ્તી માંગે કરાવી ન દો ને તો તમારા રાજેશભાઈના નામના સાડિયા બાંધ્યો બા જય હો પાંચસો ગરીબ વસ્તીનો કણકો ખાવા ઉતરી છે મારા બાપ જેમ ખમામાં ખોટું પડવા મારા બાપ હિરિયા આવી સર વ્યવહારમાં પીપળો રોપ્યો હોય ઉબે નદીના કાંઠે મારા દીપિકા ઝુક જાય ઝુકનો પાયો જાય આ વસ્તીને ક્ષેત્રમાં ઊભી થાવ ને તો તમને દાદા રૂપલાજી દેવીને મને ખોઈતું લાગી જાય ये धनी मटी जाती नहीं ये खमामा खोटू बोलवा देती नहीं पर बाप रुलानी हमारी शरीर धोखनी दुनिया के तेरी
ઘડીએ કીધી એમ પાવો બનાવ્યો મારા બાપનું બોલાવી આ ગરીબડા પસ્તા છે મળી તારી ગતિની કાઈ ખબર નથી પડતી મારા બાપ રૂપલાની મારા દાદા હીરાની મારા દાદા હીરાની આ તારી અમર બોલી હા બોલ મારા દીપકિયા હા બોલ હા બોલ મારા વિકી પડિયા આ કોઈ ગરીબ બળતી નથી બેઠી આ જુગનો પાવો રસાયો છે જુગ જાય જુગનો પાયો જાય સુરત સાંદાના તેજરે જો સૂર્ય વાવતો નમવા દો ને તો તમને બધા ભૂપાની દેવીના નામના સાડિયા બાંધે જય હો હાસા બોલા નાતીલા મળી જાય ને તો આપણને દેવીનો ભેટો કરાવી દે મોટા દાદા રતનશ્રી દેવી મારી કાળી પેટના માંડ્યા મંડાતી દેવી એક દિન આ સમય આ વસ્તી પાસે રાજ્ય ફોડવા દાણો નતો પહેરવા હારું લુગડું નતું ને તો જમણા હાથે આવીને મારા બાપ રતનશ્રી દેવી આવીને બેહી ગઈ હતી આ દેવીને પૂછ્યું છે એ દાદા રૂપલાની દેવી માઇન્ડ તારી સસરકની વાત માઇન્ડ અને વસ્તી હાટુ તને દુખે પડ્યા છે પણ આવડી આ વસ્તીને તારા મનની કરાવી દે પણ આનો ફણી તો કરી જા તઈ બરી રાજ પાસે આવીને ઊભી રહી મારા બાપ રતનશ્રી દેવી બોલે કે ગીઝરનો ભાગ્યો બની જાવ સાઈના ભૂહી અને કંકુના લેખ લેતી પાસે પડી જાવ ને તો તમને પાવાની દેવી રાંધવી વસીના નામના સાડિયા બાંધી મળી હા મળી માં વાલી ગાંધીના વારની દેવી મારા બાપ રતનસિંહના ઉત્કાની લેનારી મારા રતનિયા મારી ખોડિયાલના નામનો એક ઉપકો નાય એક ઉપકો લાખનો બીજો હવા લાખનો અને ત્રીજાના મૂળ થવા દઉં ને તો તમને ખાંડી વાઈની ખોડિયાલ ખોઈતું લાગે
મારા દાદા રતનસિંહ દાદા સુરવી આહા વાલા આ લેખ તો જો લખાણા એક બાજુ જેના માથા પીડ્યા ને ધડ લડ્યા એવા રતનસિંહ દાદા અને એક બાજુ મારા દાદા રૂપા દાદા એના માથા પીડ્યા અને ધડ લડ્યા આવા સુરવીને યાદ કરવી એ વડા દાદા ફકર સિરા ધરાઈ દીધી મારા બાપ ડાબા જીવાના પૂજા પાડી દેવી બરી ગઢ પાવા દેવી एक दी हासा बोला हैरा मारा बाप जगत की मालिका केवल किसी से कि अभी तो नायका बंगड़ानी देवी आ जगत की मालिका पंडलो रोटा है मित्रों तेरी जहनो भाग्यों बनी से मारा बाप शिवाजी ये मरी पावानी मरी के बतावानी
દાદા ભાણિયા વિશ્વાસી દેવી મારી માં મીઠીના પોકાઠી દેવી મારા બાપ ગોદડી દેવી મળી એ મારી કુંડાની બાંગડી મારી વિહા ભક્તિ દેવી દેવી કે જગતની માલિકા મારી મીઠી ભણે કોઈ મારી વસ્તી કપડ બની જાય અને ભલે ભલે જો એના દર્શન જેથી પાછી પડી જાવ તો મને દાદા ગોદડી દેવી દાદા ભાણિયા વિશ્વાસી દેવીને ખોઈટ્યું લાગે મારી જાય જા મારા બાપ ભણ્યા વૈશ્રાની દેવી વિહા ભગની દેવી રાણી ગંગા વેરાની દેવી મારી ખેડીના માંગ્યા મંડાની દેવી મારા બાપ દામાની દેવી મારા બાપ જીવાની દેવી કેવું અમૃત છોકરીઓ મારી રાજ આય અમારા દાદા દામા દાદા જીવા દાદા દેવીને મીઠી જાહેર દેવા દે પણ સગતની બાહિબા કેવત કીધી છે કે કરબે લખા કિંકાર સખના સુખે નહીં ભલે હુનર કરવી હજાર આખના કદાચ મારા બાપ જીવાના ઇતિહાસને માલિકા પંજાબો છે ખડા સુંદરને દેવી અને મારા બાપ જીવો વાત કરે ભાઈ હમણાં માતાજી જમવાનું ટાણું થાય ને ત્યાં બે ગામનું રખોલું રાખ્યું છે હું ગામ ફરતો આટો મારીને પાછો છું પણ રોજી ઘોડીએ અસવાર થાય હાથમાં મીણા તલવાર લઈ અને ગામના પાદરની માલિકા ભોગે ને તાતો બનાવી યાદ ગાયું
દુશ્મનના રણની વૈસે મારો બાપ જીવો જાકા જેટલા હાથે મને લડવા કે આજ કદાચ સરા સુંદર મારી દેવી હોય તો મારા જીવલાનો ધણી નો મળતો પણ કોઈ પાપી પારાજીએ પાછળથી તલવારનો ઘા કર્યો અને મારા બાપ જીવાનો ઘરથી મસ્ત જુદું થઈ ગયો તે દિવસોના સુવાસે મારા બાપ જીવાએ ટપોરો માર્યો હતો મને રોકારો મને દેવી કહી ક્યાં ગઈ દેવી ક્યાં ગઈ મારા બાપ જીવાના દિગાડા ક્યાં ગઈ મારા બાપ બાપ એ કલાડિયા કુળનો ધીંગડો ધણી એવા વીર દાદા ભદ્રજીને યાદ કરવી કેમ કે આજ તો હનુમાન જયંતિ વચન છે મિત્રો એટલે વીર ભદ્રજીને યાદ કરવી મિત્રો કલાડિયા કુળનો ધીંગડો ધણી બાપ ये तुमने सड़े से तेल ने जिंदोर समरू बजरे माँ पावानी जी विनायक देवान समरू बजरे
માલપા જેના નામમાં 52 ગજના વાવટા ફરકતા હોય એવો કલાડિયા કુળનો સતવાદી સુરવીર મારા બાપ જેવા દાદાને યાદ કરવી જે મારી રોજી રે ગોડી ના યસવા ये मारी रोजी रे गोड़ी ना यजमान जीवा दादा आવો મારી પાવાની દેવી મારી મારા આંગળે બસી બડા દાદા રતનસિંહ રંગત વાસળીના ટેન્ટ પર રહી દેવી એક કઈ વિના કરે મારા દાદા રતનસિંહ દાદા એ દેવીના નામના સુખ દુઃખના વેણા વગાડે બાપ પણ સુખ હોય ને તો દેવી આગળ સુખની વાતો કરે દુઃખ હોય તો દુઃખની મરી કાવી કિના થડાજી કદાચ કાવી ખોલની માલપા મારી માં ખોડિયારી પૂજાવા આવું છે એ ખાંડી વાવી માલપા મારો બાપ રતનસિંહ આ મિત્રો ગેલવાનો તાવો મંડાય છે મારી રાતનો હુકમ ખાંડી વાઈમાં લાવવા પડે પણ આખી વાઈની માલપા સેવાળને ઘોડે વાળ પથરાઈ જાય ખાંડી વાઈમાંથી ફડકારા થાય બરા રતનસિંહ ઓ ખાંડી વાઈની ખોડિયાર બોલું છું બાપ મારા નામનો હુંકો નાખી જે ભૈયા કે હુંકો લાખનો ખોડિયાર બોલું મરી ગાબળી હણગારી દેવી મરી ખાંડી વાઈના હુંકાની દેવી મરી દેવી ખોડિયાર
રત્ના ના ભગવા ભેગી દીદી ખાલી વળી ખોડિયા ખોડિયા